ભવિષ્યમાં બનનાર વડોદરા મુંબઈ એક્સપ્રેસ વે ને લઈને પલસાણા તાલુકાના એના ગામના સુરત જિલ્લા ખેડૂત સમાજના પ્રમુખ સાથે મળીને ખેડૂતોએ ગ્રામ પંચાયત ખાતે ધસી જઈને વિરોધ નોંધાવ્યો હતો. ગુજરાતના વિકાસને લઈને રાજ્ય સરકાર કટિબદ્ધ છે ત્યારે લોકોની સુખાકારી માટે ટ્રાન્સપોર્ટેશન માટે વાહન વ્યવહાર બાધિત થયા વગર ચાલુ રહે જેના દ્વારા રાજ્યના વિકાસનો માર્ગ પણ મોકળો બને તેવા ઉદ્દેશ્યથી સરકારશ્રી દ્વારા વડોદરા મુંબઈ વે પ્રોજેક્ટ નિર્માણને લઈને શનિવારના રોજ જીઆર ઇન્ફ્રા પ્રોજેક્ટ કંપનીના અધિકારીઓએ પલસાણા તાલુકાના એના ગામે સંપાદિત જમીનના એવોર્ડ આપવા ગ્રામ પંચાયત અને તલાટી કમ મંત્રી પાસે આવ્યા હોવાની જાણ ગામોમાં જ રહેતા સુરત જિલ્લા ખેડૂત સમાજ પ્રમુખ પરિમલભાઈ પટેલ તેમજ ગામના અન્ય ખેડૂતોને થતા તેઓ સાથે મળીને ગ્રામ પંચાયત ખાતે ધસી જઈને વિરોધ નોંધાવ્યો હતો જેથી કંપનીના અધિકારીઓએ વિલા મોઢે પાછું ફરવું પડ્યું હતું. બીજી તરફ જીઆઈ ઇન્ફ્રા કંપનીના અધિકારીઓ દ્વારા સંપાદિત જમીન વળતરના એવોર્ડ ખેડૂતોને આપવાના બદલે તલાટીને આપવામાં આવતા ખેડૂતોએ પોતાનો રોષ ઠાલવતા ઉગ્ર વિરોધ કર્યો હતો તથા ખેડૂતોનું સ્પષ્ટ કહેવું છે કે બજાર કિંમત તરીકે માત્ર જંત્રીનું વળતર આપવાની કોશિશ કરી કોરોના કાળની આડમાં ખેડૂતોને અંધારામાં રાખીને આખો ખેલ રચાયો હોવાનું જણાઈ રહ્યું છે. નોંધનીય વડોદરા મુંબઈ વે નિર્માણ સુરત જિલ્લામાંથી પસાર થવાનો હોય જેમાં માંગરોળ, કામરેજ, પલસાણા તેમજ બારડોલી તાલુકાના ખેડૂતોની સેંકડો એકર જમીન સંપાદિત થવાની હોય અને ખેડૂતો દ્વારા કાયદાની મદદથી આર્બિટ્રેટર નિમણૂક કરવા જઈ રહ્યા છે જેના દ્વારા તેમને ચોક્કસ ન્યાય મળશે તેમ ખેડૂત સમાજના પ્રમુખે જણાવ્યું હતું. મારું નામ પરિમલ પટેલ, સુરત જિલ્લા ખેડૂત સમાજ પ્રમુખ છું. એના ગામમાં એક્સપ્રેસ વેને લઈને જે અધિકારીઓ તલાટીને એવોર્ડ આપવા માટે આવ્યા હતા ખેડૂત સમાજમાંનો, તો ખેડૂત સમાજે તેનો વિરોધ કર્યો હતો, શા માટે કર્યો હતો? એનએચઆઈના અધિકારીઓ કે જેમણે આ જમીન સંપાદન કરી એમણે આ એવોર્ડ આપવાના હોય છે, પણ એમની જગ્યાએ એમણે જીઆર ઇન્ફ્રા પ્રોજેક્ટ્સવાળા જે લોકો આ રોડ બનાવવાના છે એ લોકોના માણસોને એવોર્ડ્સ આપવા માટે મોકલ્યા હતા, જે સદંતર ખોટું છે. એ લોકો કાયદાનું ઉલ્લંઘન કરીને ખોટી રીતના એવોર્ડ આપવા આવ્યા હતા. બીજી વસ્તુ કે એવોર્ડ પણ એ લોકો ઓછી રકમનો આપવા આવ્યા હતા. અમારા ગામમાં અમે એક જમીન લીધેલી છે જેનું બજાર કિંમત રાજ્ય મૂલ્યાંકન સમિતિએ 3799 રૂપિયા નક્કી કરેલા છે અને અમને 424-470 સુધીની જંત્રીને બજાર કિંમત ગણીને એ લોકો અમને એવોર્ડ આપવા આવ્યા હતા, જે અમને સદંતર મંજૂર નથી. એ લોકોએ ખેતરમાં ઝાડનું સર્વે કર્યું નથી, ખેતરમાં બંગલી છે, કોઈ બાંધકામ છે, કૂવા છે, બોર છે, એ લોકોએ કોઈ ખેડૂતને સાથે રાખીને કોઈ કામ કર્યું નથી. અને એ લોકોએ જાતે બધું નક્કી કર્યું કે તમારા આટલા જળ જાય. એ લોકોને ખેતરમાંથી કયું જળ જાય એ ખબર નથી ને એ લોકો એવોર્ડ કઈ રીતના નક્કી કર્યા, એવોર્ડ જ અમને ખબર નથી પડતી એ લોકો કઈ રીતના નક્કી કર્યા. અગાઉ કઈ રીતની રણનીતિ રહેશે આપની? અમે સરકારમાં રજૂઆત કરીશું કે આ વસ્તુ ખોટી છે, અમારા જે હકના પૈસા છે તે તમારે ખેડૂતોને આપવા જોઈએ, અને પછી અમે આનો વિરોધ નોંધાવીને આર્બિટ્રેટરની માંગણી કરીશું. આર્બિટ્રેટર પાસે જઈને અમે ન્યાયની માંગણી કરીશું કે અમારી પાસે જો સરકારે આટલા પૈસા લીધા હોય તો અમને એટલા પૈસા સરકાર કેમ ના આપે. સીધા તલાટીને પાસે એવોર્ડ માટે આપવા માટે પહોંચ્યા હતા અને ખેડૂતોને સાથે ન રાખવામાં આવ્યો તો ક્યાંક ને ક્યાંક ખેડૂતોને અંધારામાં રાખવાની વાત થઈ રહી છે, શું લાગી રહ્યું છે? બિલકુલ સાહેબ, તમે સમજવાની કોશિશ કરો કે એ લોકોએ જે એવોર્ડ ખેડૂતોને આપવાના હતા એ લોકોએ ખેડૂતોની જાણ બહાર ખેડૂતોને કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર તલાટીને આપવાનું શું કામ? અને એ પણ એનએચઆઈએ જે એવોર્ડ એ લોકોને આપવાના હતા એની જગ્યાએ એ લોકો કોન્ટ્રાક્ટરના માણસોને મોકલ્યા છે, એ શું સૂચવે છે? ત્યારબાદ તમે ગઈકાલે જે વિરોધ દર્શાવ્યો હતો ત્યારબાદ જે અધિકારીઓ દ્વારા કયા પ્રકારનું આશ્વાસન આપવામાં આવ્યું હતું? એ લોકોએ તો હાથ ઉપર કરી દીધા કે અમારે આપવાનું હોય નહીં, એ તો એનએચઆઈના માણસોએ આપવાનું હોય. અમારી દલીલ જ એ થઈ કે તમારે આપવાનું હોય નહીં તો તમે આપવા શા માટે આવ્યા? એ લોકોની કોઈ જવાબદારી હતી જ નહીં આમાં. શું લાગી રહ્યું છે, શું આશા રાખો છો? આશા રાખીએ છીએ, ન્યાય પ્રણાલી પર આશા છે, સરકાર પર આશા છે, લોકશાહી દેશ છે, બધું ન્યાયને ડબે થાય એવી આશા રાખીએ છીએ સરકાર પાસે. કેતન પટેલનો રિપોર્ટ, ચલથાણ.